गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप स्वाध्याय 12.3 तो आप पूरु करना है बराबर। प्रकरण तो आप क्या बदी गयु हमें अपने एक्स्ट्रा जो वधारा दाखलाओ है ये पुनरावर्तन करी है बराबर। जो बोर्ड की परीक्षा में पूछी सकता है दाखलाओ है ओके। 5.6 मीटर त्रिज्या वाला वर्तुड़ना एक वृत्तांश की परिधि 17.2 मीटर है तो तेनु क्षेत्रफल शोधो। जो एक वस्तु याद रखो, वृत्तांश कोईपण हो बे बराबर बे त्रिज्या हो एक शू हो लघुचाप बराबर एना वृत्तांश बने अपने। चलो तो अँ त्रिज्या के लिए आपेली है त्रिज्या आर बराबर 5.6 मीटर ओके। तमें खबर है कि वृत्तांश की परिमिति बराबर शू आर वत्ता एल। आ सूत्र याद रखा वृत्तांश की परिमिति बराबर 2R + L એટલે 2 ત્રિજ્યાઓ અને એક લઘુચાપ બરાબર એ ભેગું થાય ત્યારે વૃત્તાંશની શું બને પરિમિતિ બને। ચાલો વૃત્તાંશની પરિમિતિ તમને આપેલી છે 17.2 2 * R બરાબર 5.6 વત્તા L આવશે એટલે 17.2 ગુણાકાર કરો તો 2 × 6 = 12 2 × 5 = 10 11.2 બરાબર 5.6 * 2 કરીએ 11.2 આવશે। तो L बराबर 17.2 ओछा 11.2 तो L बराबर के ला उसे 6 बराबर 6 मीटर એટલે લઘુચાપ ની લંબાઈ આપણને મળી ગઈ। ચાલો તેના પરથી લઘુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ બરાબર 1/3 L / R તો 1/3 L બરાબર કેટલા મળે આપણને 6 મળ્યા / R બરાબર 5.6 તો 2 × 6 3 × 5.6 કરીએ 3 × 6 = 18 3 × 5 = 15 16 16.8 આટલા મીટર સ્ક્વેર આવશે એટલે 16.8 મીટર² આવશે ઓકે। લઘુચાપની લંબાઈ આપેલી હોય બરાબર છે, સૂત્ર આપણે ખબર છે ને L એટલે શું છે, જ્યાં L બરાબર πr θ/180 L बराबर आपने πr θ/180 आपेला है बड़ी आपने बराबर। R बराबर आ सूत्र है लघुचाप की लंबाई बराबर लघुवृत्त क्षेत्रफल सूत्र कहीं है πr θ/360 यहाँ L बराबर शू है लघुचाप है πr θ/180 L नु मूल्य आपेलू है अपने मिलू अपने ये बराबर तरह लखी दे ओके। तो आना पर अपने आ लघुवृत्त क्षेत्रफल मिली है परिमित अपने शूँ आपेलू है त्रिज्या आपेली है वृत्तांश की परिमिति आपेली है एना पर आपने L मिली जैसे लघुवृत्तांश क्षेत्रफल उपयोग करो 1/3 L / R पर आपने शूँ मिली जैसे लघुवृत्तांश क्षेत्रफल मिली जैसे ओके। चलो आग लीए आना पच्चीस दाखिल लीए त्रिज्या वाला लघु वृत्तांश नु क्षेत्रफल 200 होय तो तेने अनुरूप चापनी लंबाई शू बराबर। लघुवृत्तांश क्षेत्रफल आपेलू छे आपणे तो एना अनुरूप चापनी लंबाई आपणे शोधवानी छे એટલે લઘુચાપની લંબાઈ શોધવાની છે બરાબર છે। ચાલો ત્રિજ્યા કેટલી આપેલી છે R બરાબર 5 લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર કેટલા છે 200 ચોરસ એકમ બરાબર છે। તો આપણે લઘુચાપની લંબાઈ L બરાબર આપણે શોધવાનું છે। चलो तो लघु वृत्तांश क्षेत्रफल एकदम इजी दाखिल है लघु वृत्तांश क्षेत्रफल बराबर शू आ 1/3 L / R आवशे लघु वृत्तांश क्षेत्रफल लघुचाप आपेलू है बराबर लघुचाप लंबाई आप शोधवा त्रिज्या आपेलू है लघु वृत्तांश क्षेत्रफल के आपेलू है 200 चौरस एकम 1/3 लघुचाप लंबाई आप शोधवा त्रिज्या बराबर
पांच है तो 200 बराबर 5 भाग्या 2 गुणिया एल आवशे 2 सामे गुणी दो तो 200 गुणिया 2 छेद में 5 आवशे ने 2 भागाकार में छे एटले गुणाकार में जशे 5 गुणाकार में छे एटले भागाकार में आवशे 400 भाग्या 5 करिए तो 5 8 40 एल बराबर केटला मळशे आपणने एल बराबर 80 एकम तो शुं लखाय लघु चापनी लंबाई 80 एकम ओके एकदम सरल दाखलो छे आमां त्रिज्या आपेली छे लघुवृत्तनुं क्षेत्रफळ आपी देवामां आव्युं छे तो लघु चापनी लंबाई आपणे शोधवानी छे तो लघुवृत्तनुं क्षेत्रफळ सूत्र आपणे लईशुं एक दुत्यांश लघु चाप लंबाई एल गुणिया आर आवशे लघुवृत्तनुं क्षेत्रफळ 200 छे एक दुत्यांश एल आर बराबर 5 छे ने 5 भाग्या 2 लखाय ने गुणिया બે ગુણાકારમાં તો ભાગાકારમાં છે એટલે ગુણાકારમાં જશે પાંચ ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં જશે બરાબર કેટલા મળશે અહીંયા 80 લઘુચાપ લંબાઈ આપણને 80 એકમ મળશે ઓકે સરળ દાખલો છે આગળ લઈએ આપણે નીચેની આકૃતિમાં આપેલ લંબચોરસ કાગળ એબીસીડીમાં એબી બરાબર 20 સેન્ટીમીટર બીસી બરાબર 24 સેન્ટીમીટર છે તે કાગળમાંથી અર્ધવર્તુળ ભાગ કાપતા જેનો વ્યાસ બીસી છે તો બાકી રહેલ ભાગનું બાકી રહેલ ભાગનું ક્ષેત્રફળ શોધો આપણે એક લંબચોરસ કાગળ આપેલું છે આકૃતિ લઈ આકૃતિ આપેલી છે આપણને અહીંયા લંબચોરસ કાગળ લઈએ આપણે બરાબર અહીંયા નામકરણ કરી દઈએ અહીંયા બીસી છે એ બી સી અને ડી અહીંયા બીસી વ્યાસ લઈને આપણે એક અર્ધવર્તુળ દોર્યો છે બરાબર અહીંયા આ ભાગ છે 20 સેન્ટીમીટર આ ભાગ પણ 20 સેન્ટીમીટર કહેવાય આ 14 સેન્ટીમીટર આ પણ 14 સેન્ટીમીટર ઓકે તો આ રેખાંકિત જે ભાગ છે બરાબર તો આ રેખાંકિત ભાગનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે બરાબર છે અર્ધવર્તુળનું ક્ષેત્રફળ બરાબર છે આના પરથી મળી જશે લંબચોરસ ક્ષેત્રફળ લંબચોરસ ક્ષેત્રફળ જો ક્ષેત્ર બાદ કરીએ આપણે ચાલો તો લઈએ જો અહીંયા આપણને એક લંબચોરસ આપેલું છે બરાબર છે તો લંબચોરસમાં સામસામે બાજુનો મૂલ્ય કેવા હોય સરખા હોય બરાબર છે તો એ બી બરાબર 20 સેન્ટીમીટર એ બી બરાબર 20 સેન્ટીમીટર તો સી ડી બરાબર પણ કેટલા આવશે 20 સેન્ટીમીટર મળશે લંબચોરસમાં સામસામે મૂલ્ય કેવો હોય સરખા બી સી બરાબર કેટલા છે બી સી બરાબર એ ડી બરાબર કેટલા મળશે આપણને 14 સેન્ટીમીટર બરાબર છે તો આપણે શું કરીશું અહીંયા લંબચોરસ છે ઓકે તો લંબચોરસમાં આ એક અર્ધવર્તુળ આપણે લીધું છે તો ટોટલ લંબચોરસ ક્ષેત્રફળમાંથી આ અર્ધવર્તુળનું ક્ષેત્રફળ શું કરી દેવાનું આપણે 12 તો રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ આપણને મળી જશે ફરફડી શું કરવાનું ટોટલ લંબચોરસ ક્ષેત્રફળમાંથી અર્ધવર્તુળનું ક્ષેત્રફળ શું કરી દેવાનું આપણે 12 તો આ બાકી રહેલ જે ભાગ છે રેખાંકિત ભાગ છાયાંકિત ભાગ છે એનું ક્ષેત્રફળ આપણને મળી જશે ઓકે ચાલો તો પહેલાં શું આપેલું છે અહીંયા બીસી વ્યાસ છે વ્યાસ બીસી બરાબર વ્યાસ બરાબર
14 सेंटीमीटर छे, तो त्रिज्या बराबर शुं आवशे, व्यास नुं अर्धुं 14 भाग्या 2 करी एटले केटला आवशे 7 सेंटीमीटर। ओके, तो आपणे अर्ध वर्तुळ नुं क्षेत्रफळ बराबर एक दृत्यांश पाई आर नो वर्ग, एक दृत्यांश 22 सप्तमांश, आर बराबर केटला छे 7 छे ने, एटले 7 नो वर्ग आवशे, एक दृत्यांश 22 सप्तमांश, अहीं केटला आवशे 7 नो वर्ग, 37 49 ने, अहीं 37 49 2 ગુણ્યા 11 એટલે કેટલા મળ્યા 11 7 77 આટલા સેન્ટીમીટર સ્ક્વેર, એટલે અર્ધવર્તુળનું ક્ષેત્રફળ આપણને મળી ગયું। હવે લંબચોરસનું ક્ષેત્રફળ સૂત્ર ખબર છે તમને, લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર। લંબાઈ કેટલી આપેલી છે 20 છે અને પહોળાઈ 14 છે, બરાબર છે। 20 ગુણ્યા 14 કરીએ એટલે 280 सेंटीमीटर स्क्वेर आवशे, बराबर 280 सेंटीमीटर स्क्वेर आवशे। चलो तो अहीं शुं आवशे, बाकी रहेल भागनुं क्षेत्रफळ बराबर लंबचोरसनुं क्षेत्रफळ माइनस लंबचोरसनुं क्षेत्रफळमांथी अर्धवर्तुळनुं क्षेत्रफळ शुं करी देवानुं बाद, क्षेत्रफळ शुं करी देवानुं बाद, बराबर। लंबचोरस क्षेत्रफळ बराबर केटलुं छे 280 माइनस अर्धवर्तुळनुं क्षेत्रफळ केटलुं छे 77, आमांथी बात कर दो तो केटला वधशे 280 में 77 जाय एटले 203 वधशे आटला सेंटीमीटर स्क्वेर। ओके, तो बाकी रहेल प्रदेश क्षेत्रफळ आपणे केटलुं मळ्युं 203 सेंटीमीटर स्क्वेर। ओके, लंबचोरसमां सामसाम बाजुनुं मूल्य सरखा होय, ए बी 20 सेंटीमीटर छे तो सी डी बराबर पण 20 सेंटीमीटर थशे, बी सी बराबर 14 सेंटीमीटर छे तो ए डी बराबर पण 14 सेंटीमीटर, पण अहींया बी सी बराबर 14 सेंटीमीटर छे तो त्रिज्या व्यासनुं अर्धुं थशे एटले 7 सेंटीमीटर, अने अर्धवर्तुळनुं क्षेत्रफळ बराबर शुं आवशे, एक दृत्यांश आखो जे वर्तुळ छे एનो अर्धो छे, एक दृत्यांश पाई आर नो वर्ग, पाई એટલે 22 સપ્તમાંશ, આર એટલે 7 નો વર્ગ આવશે, 22 સપ્તમાંશ 7 નો વર્ગ 49, 37 49 બે ગુણ્યા 11 11 દુ 22 ને, એટલે 11 7 77 સેન્ટીમીટર સ્ક્વેર। હવે લંબચોરસ ક્ષેત્રફળ કરી દઈએ, લંબાઈ ગુણ્યા પહોળાઈ 20 ગુણ્યા 14 280 સેન્ટીમીટર સ્ક્વેર, તો બાકી રહેલ ભાગનું ક્ષેત્રફળ શોધવું હોય તો ટોટલ લંબચોરસ ક્ષેત્રફળમાંથી અર્ધવર્તુળનું ક્ષેત્રફળ બાદ કરો, 280માં 77 બાદ કરો એટલે 203 સેન્ટીમીટર સ્ક્વેર બાકી રહેલ ભાગનું ક્ષેત્રફળ આપણને મળી જશે। ઓકે, ચાલો આગળ લઈએ આપણે, આના પછી દાખલો લઈએ છોટો। ચાલો છોટું લઈએ, દોડવાની હરીફાઈ માટે બનાવેલ વર્તુળાકાર પથનો અંદરનો પરિઘ બહારના પરિઘ કરતા બહારના પરિઘ કરતા 44 મીટર ઊંચો છે, જો બહારનો પરિઘ 396 મીટર હોય તો પથની પહોળાઈ આપણે શોધવાની છે, બરાબર છે। ચાલો બહારનો વર્તુળ ત્રિજ્યા આપણે આટલું લઈશું, અંદરનો વર્તુળ ત્રિજ્યા આરમાં લઈશું, બહારનો પરિઘ અંદરનો પરિઘ કરતા બહારના વર્તુળનો પરિઘ અંદરના વર્તુળનો પરિઘ કરતા 44 મીટર વધારે છે,
बराबर है तो आप पथनी पोड़ाई शोधवा चलो तो लै गए अँ जो पे आप आखिर दौड़ दी है वर्तुळનું કેન્દ્ર છે ઓકે ચલો આ આ વર્તુળની ત્રિજ્યાને આપણે r1 કહીએ મોટા વર્તુળની ત્રિજ્યાને આપણે r2 કહીએ બરાબર છે તો પથની પહોળાઈ એટલે આટલો ભાગ અહીંથી આટલો ભાગ જે છે ને પથની પહોળાઈ તમે ગોળ ગમે તે લઈ શકો છો આ પથની પહોળાઈ કહેવાય બરાબર છે એટલે ટોટલ r2 છે એમાંથી r1 બાદ કર દો તો પથની પહોળાઈ આપણને મળી જશે અને r2 r1 શું કહેવાય પથની પહોળાઈ ધારો કે अंदर ना वर्तुळ नी त्रिज्या बराबर r1 छे r1 मीटर लखी दी आपने बराबर छे पछी बाहर ना वर्तुळ नी त्रिज्या आपने r2 मीटर छे उने ली बराबर ने r2 मीटर छे पथनी पोड़ाई एटले शुं मळशे आपणने टोटल आर टू छे एमांथी आर वन बात कर दी है आर टू माइनस आर वन मीटर ये आपणे शोधवानी छे पथनी पोड़ाई आर टू माइनस आर वन मीटर एटले आपणे ये आपणे शोधवानी छे केटला मीटर थाय शुं आपेलुं छे बहारना वर्तुळनो परिघ करता 44 मीटर ओछो छे एनो मतलब शुं थाय के बहारनो परिघ बराबर अंदरनो परिघ वत्ता 44 એટલે 12 નો પરિઘ છે અંદર નો પરિઘ કરતા 44 જેટલો વધારે છે ચાલો તો 12 નો પરિઘ બરાબર કેટલો છે જો અહીંયા વર્તુળના તમે સૂત્ર પ્રમાણે લખવું હોય તો આપણે આ પ્રમાણે લખી શકાય જો સૂત્ર પ્રમાણે આને વ્યવસ્થિત લખવું હોય તો અંદર નો પરિઘ બરાબર બહાર નો પરિઘ माइनस 44 એવું થાય કે ભાઈ અંદરનો પરિઘ જે છે બહારના પરિઘ કરતા 44 જેટલો ઓછો છે ઓછો છે એટલે શું આવે માઈનસ આવે તો બહારનો પરિઘ મેં ડાયરેક્ટ લખી દીધું હતું બરાબર છે હવે સમજાય લખો વાક્ય પરથી લખું છું બહારનો પરિઘ બરાબર શું લખી શકાય અંદરનો પરિઘ માઈનસ આ બાજુ આવે તો પ્લસ થઈ જાય ને બરાબર છે એટલે બહારનો પરિઘ બરાબર શું લખાય માઈનસ આ બાજુ થઈ જાય તો પ્લસ થઈ જશે ને बाहर नो परिघ बराबर अंदर नो परिघ वत्ता 44 आवशे चलो परिघ नो सूत्र शुं आवशे 2 पाई आर 2 अहींया 2 पाई आर 1 वत्ता 44 आवशे बराबर बाहर ना परिघ नो सूत्र 2 पाई आर 2 रियली मां परिघ नो सूत्र 2 पाई आर ज छे पण बाहर ना बाहर वर्तुळ माटे छे एना माटे त्रिज्या आपणे आर 2 लीधी छे एटले 2 पाई आर 2 थशे बराबर छे अंदर नो परिघ बराबर एनी त्रिज्या आपणे आर 1 लीधी छे एटले 2 पाई आर 1 थशे 44 તો ડિફરન્સ છે બંને વચ્ચેનો વત્તા 44 આવશે અને આ બાજુ લઈ લો 2 પાઈ r2 માઈનસ 2 પાઈ r1 બરાબર 44 આવશે ચલો તો અહીંયા 2 પાઈ કોમન કાઢો r2 માઈનસ r1 બરાબર 44 આવશે બંનેમાં 2 પાઈ કોમન નીકળશે ને ચલો તો અહીં કેટલો આવશે 2 પાઈ એટલે 2 ગુણ્યા 22 ભાગ્યા 7 r2 માઈનસ r1 બરાબર કેટલો આવશે 44 ને આ બાજુ લઈ જાઓ r2 માઈનસ r1 બરાબર કેલા આવશે અહીંયા કૌંસમાં લખી r2 r1 22 2 44 ભાગ્યા 7 બરાબર 44 આવશે r2 r1 બરાબર 44 ગુણ્યા 7 ના છેદમાં 44 આવશે 7 ઉપર 44 ની છે r2 r1 44 44 કેન્સલ બરાબર કેલા આવશે 7 આટલા મીટર r2 r1 બરાબર કેલા મળશે 7 મીટર મળશે બરાબર છે આ આપણે જે વર્તુળ આપેલું છે સમકેન્દ્રીય વર્તુળ છે જેમાં ત્રિજ્યા અલગ હોય પણ કેન્દ્ર એકનો જ હોય નાના અંદરના વર્તુળ ત્રિજ્યા r1 બહારના વર્તુળ ત્રિજ્યા આપણે r2 કહીએ બરાબર છે પથની પહોળાઈ એટલે r2 r1 મોટા વર્તુળ ત્રિજ્યામાંથી નાના વર્તુળ ત્રિજ્યા શું કરી દે બાદ તો પથની પહોળાઈ આપણે r2 r1 આપણે શોધવાના છે ચાલો હવે શું આપેલું છે અંદરનો જે પરિઘ છે વાક્ય પરથી અંદરનો જે પરિઘ છે એ બહારનો પરિઘ કરતા 44 મીટર ઓછો છે અંદરનો પરિઘ બરાબર બહારનો પરિઘમાંથી 44 મીટર ઓછો છે માઈનસ આ બાજુ આવે તો પ્લસ થઈ જશે એટલે બહારનો પરિઘ બરાબર અંદરનો પરિઘ વત્તા 44 આવશે બહારનો પરિઘનું સૂત્ર 2 પાઈ r2 અંદરનો પરિઘનું સૂત્ર 2 પાઈ r1 વત્તા 44
અને આ બાજુ લઈ જાઓ 2 પાઈ કોમન કરો r2 r1 બરાબર 44 આવશે પાઈ એટલે 22 શબ્દમાં મૂકી દઈએ આપણે તો 22 2 44 ભાગ્યા 7 થશે 7 ભાગાકારમાં છે એટલે ગુણાકારમાં જશે આ ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં આવશે 44 કેન્સલ r2 r1 બરાબર 7 મીટર એટલે શું લખાય પથની પહોળાઈ પહોળાઈ બરાબર r2 r1 બરાબર 7 મીટર છે ઓકે આ પ્રમાણે આખો જવાબ લખ આનો પછીનો દાખલો લઈએ આપણે પાંચમો દાખલો લઈએ નીચેની આકૃતિમાં પરિમિતિ શોધો તમને આકૃતિ આપેલી છે ઓ એ બી અહીંયા પી છે અહીંયા 60 ડિગ્રીનો ખૂણો છે આની પરિમિતિ આપણે શોધવાની છે બરાબર છે તો એમાં પરિમિતિનું સૂત્ર લઘુચાપ આનું લઘુ પરિમિતિ બરાબર શું આવશે બે ત્રિજ્યાઓ વત્તા એક લઘુચાપની લંબાઈ બરાબર છે આગળ તો એ પ્રમાણે છે આપણે લઘુચાપની લંબાઈ શોધવાની છે આ આ વૃત્તાંશ જ છે એમાં આ બે ત્રિજ્યાઓ છે OA OB બરાબર શું થાય બંને વર્તુળની ત્રિજ્યાઓ છે બરાબર છે ત્રિજ્યા આપણને ખબર નથી બરાબર પરિમિતિ આપણે મળી જશે આપણને લઘુચાપની લંબાઈ લંબાઈ એલ આપણે શોધવાનું છે ચાલો તો સૂત્ર લેવા બનશે અહીંયા લઘુચાપની લંબાઈ લઘુચાપની લંબાઈ બરાબર શું સૂત્ર કયું છે પાઈ આર થીટા છેદમાં 180 બરાબર છે ચાલો એક મિનિટ લઘુચાપની લંબાઈ આપણે આપણે ત્રિજ્યા આપેલું છે અહીંયા લઘુચાપની લંબાઈ પરથી આપણને મળી જશે ત્રિજ્યા બરાબર 7 સેન્ટીમીટર આપેલા છે આપણને ત્રિજ્યા બરાબર કેટલી આપેલી છે 7 સેન્ટીમીટર આપેલા છે બરાબર થીટા બરાબર આપણે મૂલ્ય આપેલું છે પરિમિતિ આની શોધવાની છે ત્રિજ્યા કેટલી આપેલી છે અહીંયા 7 સેન્ટીમીટર ચાલો લઘુચાપની લંબાઈ આપણે એલ શોધવાની છે એલ બરાબર પાઈ આર થીટા છેદમાં 180 22 સપ્તમાંશ આર બરાબર 7 થીટા બરાબર 60 છે ભાગ્યા 180 એલ બરાબર 7 ઉડી ગયા 60 તરી એટલે 22 ભાગ્યા 3 આટલા સેન્ટીમીટર મળશે આપણને લઘુચાપની લંબાઈ બરાબર છે ચાલો હવે વૃત્તાંશની પરિમિતિ સૂત્ર કયું છે 2r વત્તા સૂત્ર લખાઈ દો આપણે પહેલો દાખલો ભણ્યો ને એમાં લખાઈ દો વૃત્તાંશની પરિમિતિ અહીંયા બે ત્રિજ્યાઓ અને આ લઘુચાપ એ પરિમિતિ થશે પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો થાય આ બંને અને આ ચાર ત્રણેયનો શું થશે સરવાળો તો 2r 2 ગુણ્યા r બરાબર 7 છે l બરાબર 22 ભાગ્યા 3 એટલે 14 વત્તા 22 ભાગ્યા 3 આવશે 14 તરી લસા લઈ લે 42 વત્તા 22 ભાગ્યા 3 3 લસાણ આવશે ને 14 તરી 42 વત્તા 22 કેટલા આવશે 64 ભાગ્યા 3 આટલા સેન્ટીમીટર આવશે ભાઈ સેન્ટીમીટર સ્ક્વેર નિયમમાં પરિમિતિમાં સ્ક્વેર ના ક્ષેત્રફળ હોય ને એમાં સ્ક્વેર આવે બાકી આ તો લઘુચાપની લંબાઈ છે એમાં પણ સેન્ટીમીટર જે એકમ આપેલું હોય એનું એ જ આવે પરિમિતિ પણ શું આવે જે એકમ આપેલું હોય એનું એ જ આવે સેન્ટીમીટર સેન્ટીમીટરમાં આવશે મીટર હોય તો મીટરમાં આવશે કિલોમીટર તો કિલોમીટરમાં આવશે જેમાં હોય એમાં આપેલું હોય એમાં આપણને મળશે ઓકે ચાલો ભાઈ આજે આપણે આટલું રાખીએ છીએ આજે આપણે જો બે એક બે માર્કમાં પૂછી શકાય એવા દાખલાઓની પ્રેક્ટિસ કરાવી ઓકે હવે આપણે કાલે લઈશું 4 માર્કના દાખલાઓ હજી ટીપિકલ કેટલા દાખલા પૂછી શકાય એવા દાખલા આપણે કાલે લઈશું આપણે બરાબર છે જે બોર્ડમાં પૂછી શકાય એવા દાખલા આ આજે આપણે જે દાખલા ભણાય એ બે માર્કના દાખલા પૂછી શકાય એક કે બે માર્ક ખાલી જગ્યામાં પૂછી શકાય એવા દાખલા મળી જશે પણ અમુક વાર કેવું હોય નાના નાના માર્કિંગમાંથી પણ આપણે માર્ક્સ આવી શકે એવા છે આવતા અમુક વાર આપણે અઘરી વસ્તુ આવડતી હોય પણ સરળ વસ્તુ ના આવડતી હોય
બરાબર તો સરળ વસ્તુ આજે આપણે લીધી છે કાલે આપણે 4 માર્કના દાખલા જે પૂછી શકાય એવા દાખલાની પ્રેક્ટિસ કરાઈશું વધારે છે ઓકે આટલું કહી વિનંતી છું જય હિન્દ જય ભારત